મરી ના આજે બાર વર્ષની આ જગ્યાની મારી પાસે જણાવવું લાગ્યું એનો ભૂવો હર્ષિતભાઈ આ જગ્યામાં સંઘાય ધૂપ ધુવાડો કરે દેવીના નામનો અને પોતાનો પઢિયાર વિદેશની વાતે હાલી નીકળે છે જેના બસમાં પેટ ભરવા માં તાડની દેવીની જગતમાં સુરતમાં જઈને ઉભો પણ રોય રોય દેવી હાની વાત માટે કે માડી કોઈ અંકુર ના અંકુર લાવી નિમાળા હામો જોતી છે મારા રાત બસનો ગણી નો મુક્તિ મારા બાપ ના કરી મારી ભાજના સપની રમનારી જોજે આ બસ્તી સને મોહવડી છે ઈ ગરીબના બસનો ગણી નો મોટો અને આવા ગુણ સુકાદાર ગુણિયલ ગણ બેદો મારી નાય દેવી ને તેની દેવીને પૂછવા બેઠા કાહો ફરી ગઈ સો દાદા નાગ ગોવિંદની દેવી પાછી વળસાને જતારી વસ્તી તું કેમ કરી દે કે મારી નાગ આવડી માળિયાની જગતમાં મારી વસ્તી મારી વિધિ કરતા હોય અને પલ્લે પલ્લે જવાબ ન આપો મારી નાયત તો તું દાદા ના કોઈ દેવી મારો ધર્મ મારી જો મારી નાયત મને ટકોરા ન પાડશે મારા બાપ નાગ ગોવિંદની મારા દાદા કાળિયાની મારા બાપ મજાની એનો ધણી નો મત માળિયાની જગતમાં શ્રી ઠાકરનો એક કેસ બનાવી પણ બની વસ્તી મારી હમો ભાવ રાખો જો ભલે ભલે જવાબ ન આપો ને તો તમને દાદા નાગ ગોવિંદની દેવીને દાદા વજાની દેવીને મને તાજમો ભરતાની કરી જાય ભરતાની કરી જાય માલપા તારા ભુવા તારા પઢિયા દેશ વિદેશની માલપા જીણા જીણા બસડા લઈને લિયા જાય અને મારી કોક લાગી આવી લાગ માંડે તેદી તારી વસ્તી ને આંખમાંથી ઓસ્યા આવું આપણે જે મારા બાપ નામ ગોવિંદની દેવી કે આવી ગઈ સોલંકી કુળનો સુરવીર મારો સતરાજી રાજા કહેવાય બાપલા એક દી ધાપડિયાળી સારણને દીકરી ધા પાડે હે વીર વાસરા પણ ધડતો આયુ તને ઘેરમાં
દુધડીએ દુધડીએ એ દીવાને કે બની મોયા વાસરા વાસરા સોલંકી કુળનો સુરવીર અને વઢિયારા કુળનો સુરવીર દાદો વજો બાપુ આ પધાર્યા હોય ભલે ભલે મારી દેવી નારાયણ વટી ખેલા રે કે બની લીલી વાડી ના ખોપિયા મારા દાદા મોટા દાદા તને દાદા મિત્રો ખરેખર હું તમને એક વાત કહું આ બાજુ આપણે બધા નાચીએ છીએ પણ અમારી પાકડ તમારી પાકડ થોડી અલગ પડે છે તમે પૂરો છેડો ન ગાવાય ગયો આજે આ બા જમવા ઉતરી છે અમારી બાજુ કેવું છે આ મિત્રો પોરા નથી કરતો આ તો એક નાચને સમજવાની વાત છે કે દેવી જ્યારે જમવા ઉતરે ને જેટલા દેરા હોય ને બધાને બોલાવવો પડે બે મિનિટ એટલે અત્યારે ભુવા પડિયા માણિયા દાદા બેઠા છે મિત્રો માથાના તાજ છે અમારા ઘડીક શાંતિથી બેહો તમે પૈસા ઉડાડો બધું કરજો મિત્રો પણ અત્યારે એનું પ્રેમ એનું ટાણું છે આપણે 5 જણા મહેમાન આર્યા જાવીએ 2 જણાના ભાણા કરે ને 2 જણાના ન કરે તો આપણને દુઃખ લાગે મારા વાલા તો અત્યારે માં જમવા ઉતરી છે એની કળવી દીધી ભાઈ મારું કઈ ખોટું હોય તો માફ કરજો મારા વાલા પણ આ મંચ છે તેજ છે અમારા તેજ માંથી બેન હાસુ બોલાય કોઈ ખોટું ન બોલાય મારા વાત એમાં વિહોર છે કચ્છ માનું દેરું છે માં મોમાઈ છે કળની દેવી છે એનો હાથ સાંભળીનો ધણી છે માં મોમાઈ છે એના નામનો હુક્કો લેવો પડે મારા વાત કે દાદા પ્રતાપ સંઘ એક દીકરો હતો લાડણસિંહ દાદા અને એનો રસપૂત કુળની માલિકા જન્મ થયો હતો એટલે રસપૂત કુળે નક્કી કર્યું કે આને મારી નાખાય અને જીવવા ન દેવાય નકર આપણા રસપૂત કુળની માલિકા વરવા પર થાય છે તેથી મારી માં વેચી ઓછો પડી બાપની દેવી મને વેચડીને બીજી કાઈ ખબર નથી પડતી પણ મેં તેને કળની કરીને પૂજવા લીધી છે મારા લાગડસીની ધ્યાન તારે રાખવાનું માહે દાદાની માહે વાર છૂટી રસપૂતની ખુલ્લી તલવારી અને દાદા આગળ ઘોડો લઈને આવ્યા જાય છે પણ આ અમારી માં વેજે નબળો નિહાળ કરી નાખ્યો બધાને આંધળા કરી નાખ્યા એ મારી માં મોમાઈ કે મારી વસ્તી કદાચ મારી બાર કરતા આવતા હોય અને મને મારી માં મોમાઈને હાસા જલ્દી હાથ કરો મારો હાલ સાંભળી મારી વસ્તીને નબળ જાણી અને એની પાસે ઢોલનો હાથ કરે આંગળી સિંદર જો પોસાનો હિસાબ ન લઉં ને
તો મને માં મોમાઈના નામના સાડિયા બાંધજે મારી નાચ, બાંધજે મારી નાચ. પણ તમારી વસ્તી આમાં કોઈ લાગ્યા લાગવાની જાય અને ખુલ્લી તલવારમાં આવતા હોય તેથી મને મોમાઈને હાથ કરજો. જો આંધળા કરીને નો પસાડું તો મોમાઈના નામના સાડિયા બાંધજો બાપલા, બાંધજો બાપલા, બાંધજો બાપલા. જગ્યાની માલિકા કરણિયા વાણિયાનો વ્યવહાર ભાઈ પોસે તારો ભાવ હતો. એક દી દુનિયા નથી બાળકી હું દાદા નાગ ગોવિંદી દેવી બાળકી હતી. તાટી દેવીની જગત માથે તું રોતો તો ને. તારા યાહુરાજી મને નાગ ગોવિંદી દેવીને ખબર હોતી મને દીકરા. પણ જોજે અત્યારે વ્યવહારી વાણીઓ બનાવ્યો છે. જામરા ભણતરમાં ભૂલ ન પાડને. જો ભલે ભલે હોકારા ન કરું ને તો નાક ગોવિંદી દેવીને ખાટે ખોટા બોલી માંગે જા, માંગે જા. સોલંકી કુળનો સુરવીર એ નાજો ઇતિહાસ આવા છે દેવીનો. કદાચ હાડા ત્રણનો હાલો હળકવા હોય આ કળજુગની માલપા મિત્રો કોઈને હડકાઈ કૂતરું કરે ને હાડા ત્રણનો કદાચ હાલો હળકવા હોય અને જેના કુળની માલપા દાદો વાસલો પૂંજાતો હોય ને એના ગોળાનું જઈને પાણી પી લેજો તો હાલો હળકવા નો હેરી લવ ને તો તું સોલંકી કુળમાં પૂજાણો નો કેવા. જાઓ બરી નાચ, જાઓ બરી નાચ, જાઓ બરી નાચ, જાઓ બરી નાચ. આ દાદા કોઈ દુખ્યા હોય, કોઈ રોજ્યા હોય અને કોઈ વાંચ્યા હોય ને મને દાદા વાસરાને બતાવો. અત્યારે આ દેવી હારે જમવા ઉતરો છો જો વાંચ્યા મેણા ભાંગતો પાછો પડું ને તો સોલંકી કુળ રસપૂત મને કોઈ ક્યું લાગી જાય બાપા, લાગી જાય બાપા.
જય હો બાપા હા દાદા આ મિત્રો ખરેખર ધર્મ નો હકો માણા નો હકો અને વિશ્વાસ તો વાણા હાલે વાયે હાલે મરણા બીજું હાલે પથ્થર ને પાન પણ તમારી પાસે દરિયો મિત્રો પાસે છે એની મારી પાસે વિશ્વાસ છે વાણા હાલતા હોય ક્યારે કારમાં તોફાન આવે ને એનું નક્કી ન હોય પણ બાપની દેવી છે જેને ભેડી વરના વાળ બનાવી નાખી દેવી હાથ મારી માં લોણકી મારો બાપ લોણકો કેવી ભક્તિ બાપલા મારો બાપ લોણકો ધૂપાણો હાથમાં લઈને ઝીણી ઝીણી ગુગળી અમને મારી માં લોણકી ખેરનો દેતો હાથમાં લઈને ઉભી રહે ઉમટના ફળે મારી મને મારા દુઃખનું રોણું નથી આવતું પણ અમે લોણકી મરી જાય છે તારા બસ જીવો કોણ કરી છે મને લોણકીનું ઈ વાતનું રોવું આવે છે તે મારો બાપ લોણકો એટલું કહેતા હતા મારી લોણકી મારી દેવી ઉપર વિશ્વાસ રાખ રોમા કોક દી દુઃખનો સમય આવશે ને તો લોણકો દેવી બતાવીશો કે મારી મડાલા બંધી કોડલાઈ આજ જામા બાવન પાલાની સોપડી લઈ અરે ભાઈ નાય દીકરી વેચીને રવા મેળવી અને આપણે દેવીને સુખે જમાડી સાઈના ભીન કંકુના લેતી પાસી પડું તો લુંગેની દેવીને ખાધે ખોટું જાવ જગત की मालपा केवी कहेवत विधि से बापला
કે ભક્તિ કરો પાતાળમાં સમક ઉઠે આકાશ દાદી દીદી રેને કસ્તુરી કરી બાય છે એમાં પડી છે એનું બેલેન્સ પડ્યું છે દેવી પાસે મારા દાદા વજા દાદાનું કાળા દાદાનું આ નામ એમ નામ નથી લેવાતા પણ એકથી મારા બાપ નાગ ગોહિતી દેવીનું ધૂપાણું હાથમાં લઈને મારા બાપ કાળા હે ઝીણી ઝીણી ગુગળી હોય ને છે ને બે આહુડા પાડ્યા હશે મળી આગળના સમયની માઈપા કરી વસ્તી કદાચ નો આવડી બની જાય એનો તમે નો મટતી તો ઈ દાદા કાળા દાદાને યાદ કરી મિત્રો જે મહાબળો હાંભળો મારી વાડીલા વાલે શ્રી મારા દાદા કાળા દાદા દીદી અરે મારી વસ્તી આ બાળિયાની જગત બાજુ મને દાદા કાળાની યાદ કરો છો પણ યાદ મારે વસ્તીના મનની નો કરાવી દઉં તો તમારા દાદા કાળિયાના કાઢે કેટલું લાગે મારી વસ્તી મારા માથાના તાજ હોતે આ તારી ગરીબ વસ્તી છે હો નો આવડી વસ્તી છે એ મહાબળને હાંભળને મારી વસ્તી માંગે નો કરી દઉં મારી દેવી પાસે નો કરાવી દઉં તો તમારા દાદા કાળાને તાજનું ભક્તાને મરી નાય ભક્તાને મરી નાય ભક્તાને મરી નાય જય હો દાદા જય આ ભાઈ વડા મારા દાદા રતન શ્રી દેવી નાચ્યો વડવાની ભક્તિ કેવી છે મારા બાપ રત્ના દાદાને હાથ દીકરા હતા હાથ દીકરાને ઘરે હોવું હોય રાવળું બાવળું ધણ હતું પણ પોતાના વાળનો અંગોડો હતો ને જાય અંગોડો ખુલ્લો કરે ને તો પાણીએ વાળ પડે એવા દાદાને વાળ હતા
જેની માથે દેવીઓ વારી ગઈ છે કેવા કાઠા છે બાપા એની ભક્તિ કેવી છે અને કાઠા કેવાય છે ખાંડી વાયરે જઈ પાવાની દેવી આંગળીએ બેસીને નામનો સુખ દુઃખનો વેણો વગાડે જો સુખ હોય તો દેવી હારે સુખની વાત કરે દુઃખ હોય તો દુઃખની વાત કરે અને પાવાની દેવીના નામની રંગત વાસની વગાડે બરી પાવાની દેવી અરે મારા હાડ સાંભળીને ધણી મળી જોજે મારે માયા નથી જોતી ધન નથી જોતું પણ યજ્ઞના સમય મારી વસ્તીનો તો ગોવાળીઓ બની છે મારી વસ્તીનો ધીંગડો ધણી નો મટતી જેમ મારી પાવાની જે મારા બાપા રતનાની રંગત વાસ પાવાની દેવીનો ભમરીઓ રથડો થંભી જાય અને રાજી સમા મારા રત્ના તને રાજી સમા તારી વસ્તીને રેડી કરી દઉં ને તો તમારો પાવાની દેવી કાલુડીને નામના સાડિયા પડકારો એ ભાઈ બે મિનિટ ખમો ને ભાઈ કિશોરભાઈ એમ કરવામાં ઘડી 5 મિનિટ તમે લે ઠંકાવ અમને નો વાત કરવા દો નો ગાવા દો બાપલા પાવાની દેવીની આવી ભક્તિ કરતા હતા ને ખાંડી વાળે બેઠા બેઠા પાવાની દેવીનું ભજન કરે ને માં ખોડિયાર સાંભળે અને મારા બાપ રત્નાને ખમા ખમા કરવા મળે મારા રત્ના બાપલા મારી ખોડિયારના નામનો એક હુક્કો નાખ તને નવે જગ નિયાલ કરી દઉં એક હુક્કો લાખો બીજો હવા લાખો અને ત્રીજાના મૂળ ખાવા દઉં ને તો તમને ખાંડી ભાઈ એવી ખોડિયાર છે નામના સાચા
બાપ ઈ મારી માં હતી ને બોલાવી મારી માં સતી હાય અરાડી ગોદની માલકા દુખના દૂધ માંગતી હોય રોતાના આંખના લૂસતી હોય કે મને હાય સતી ને કોઈ હાસા સતી હાથ કરે અને એક દુખના દૂધ જો પાણી કરીને નો પીતા હોય તો તમારી નહતી આઈના નામના સાડિયા બાંધ્યો મરી જાય જય હો મળી જય હો એ સસના પારિકા ન હોય બાપા બાપલા હાલો હંસડા સાહેબ ને મનાવી દો હાથોની કરી જોડ્યું હે બોલા ભુવાને પછી મારી મમતાના ધારાની દેવી મેલડી જગતની માલિકા હાજા ગાડે તો હો બેહે પણ ભાંગલ ગાડે કોણ બેહે મારા દાદા લાલાની દેવી એક દી મારા બાપ લાલાનું ભાંગલ ગાડું હશે અને ગરીબી આટો વાઢી દે છે બાપલા તેની મારી મેલડીના નામનો ધૂપાણો હાથમાં લીધું કે જુગનો પાયો જાય તારી વસ્તી મને લાલા ગઢાની મેલડીને હાથ કરે અને જો ઓછળ વાહું પડવા દઉં ને તો મારી મેલડીના નામના સાડિયા બાંધ્યો મારી રુદતાના ધારાની અને કોઈ કમલસા રાણીની વિદ્યા લઈ મારી લાલા ભુવાની મેલડી હામાં લાગ માંડે જો આંગળી સિંગલ પોસાનો હિસાબ ન લો ને તો તમારી મેલડીના નામના સાડિયા બાંધે બાપ મોટા મઈ બધું ગુજાય મેલડી મારી હાસા કામણની કાઢનારી
બાપ હાસા કામણ હોય અને લોઢાના દાંત વડે કરડી નો ખાઈ જાવ ને તો લાલા ભવાની મેલડી નો છો બાપલા જય હો જય